પ્રાથમિક શાળા વતી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. મારું નામ છે જયકુમાર દિનેશભાઈ છે. હું ધોરણ 8 માં અભ્યાસ કરું છું. મારું નામ છે જયકુમાર રમેશભાઈ છે. હું ધોરણ 6 માં અભ્યાસ કરું છું. ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન 2021-22 કોરોનાની સ્થિતિને ધ્યાનમાં લઈને વિભાગને સ્વાસ્થ્ય અને સ્વચ્છતા કૃતિનું નામ ઓટોમેટિક હેન્ડ સેનિટાઈઝર. આ સેનિટાઈઝર લગભગ 250 ની આજુબાજુ તૈયાર થઈ જાય છે. આ સેનિટાઈઝર બનાવવા માટે અમે વિવિધ પ્રકારની વસ્તુઓ વાપરી છે, જેમ કે IR સેન્સર, BC 547, 5 વોલ્ટ રિલે, નળી, પ્લાસ્ટિકની બરણી, સબમર્સિબલ પંપ અને ચાર્જર. અમારી શાળાના આ બંને બાળ વૈજ્ઞાનિકોએ ઓટોમેટિક હેન્ડ સેનિટાઈઝર તેમની જાતે બનાવ્યું. તો ચાલો જોઈએ કે તેમને આ સેનિટાઈઝર કેવી રીતે બનાવ્યું.
સૌથી પહેલા આપણે પ્લગ પિન લઈશું અને અહીંયા પ્લગમાં રાખીશું અને અહીંયા સ્વિચ શરૂ કરીશું. સ્વિચ શરૂ કર્યા બાદ અહીંયા આપણે ચાર્જર શરૂ કરીશું. હવે આપણે હાથ સેનિટાઈઝ કરશું. આ બરણીમાં સેનિટાઈઝર ભર્યું છે. આપણે જ્યારે અહીંયા હાથ નજીક લઈ જઈએ છીએ ત્યારે આ સેન્સર વડે અહીંયાથી સેનિટાઈઝર ઓટોમેટિક બહાર આવે છે. જો આવી રીતના આપણે હાથ ચોખ્ખા કરી શકીએ છીએ. ચાલો ફરીથી જોઈએ. આ સેનિટાઈઝરનો ઉપયોગ આપણે વિવિધ સ્થળોએ કરી શકીએ છીએ, જેમ કે શાળાઓમાં, હોસ્પિટલોમાં, રેલવે સ્ટેશન પર, મોલમાં વગેરે સ્થળોએ ઉપયોગ કરી શકીએ છીએ. ઓટોમેટિક હેન્ડ સેનિટાઈઝરનો મુખ્ય હેતુ એ છે કે આને કોઈ પણ વ્યક્તિ ટચ કરતું નથી, જેથી કોરોના બીજામાં ફેલાતો નથી. જ્યારે સાદા હેન્ડ સેનિટાઈઝરમાં તેને ટચ કરે છે, જેથી બીજા વ્યક્તિમાં પણ કોરોના સંક્રમિત થાય છે. જેમ કે આ સાદું સેનિટાઈઝર છે. બધા વ્યક્તિઓ અહીંયા ટચ કરે છે ત્યારે બીજા વ્યક્તિ ટચ કરે છે ત્યારે આ કોરોના બીજા વ્યક્તિને પણ સંક્રમિત કરે છે. જ્યારે આ સેનિટાઈઝરમાં કોઈ ટચ નથી કરતું, જેથી કરીને બીજા વ્યક્તિમાં કોરોના સંક્રમિત નથી થતો. તમે અત્યાર સુધી જોઈ તે બદલ તમારો આભાર.